હેલો સ્ટુડન્ટ, જય શ્રી કૃષ્ણ. તો આપણે સ્ટાન્ડર્ડ 8માં ઇંગ્લિશ કરવાના છીએ. એમાં આજે આપણે ગ્રામર કરવાના. શું કરવાનું છે? ગ્રામર કરવાનું. આગળના વિડીયોમાં આપણે યુનિટ નંબર 1 કમ્પ્લીટ કર્યું છે. આઈ હોપ તમે લોકોએ યુનિટ નંબર 1 આઈ બુકમાં કમ્પ્લીટ કર્યું હશે, સ્પેલિંગ બી રીડ કર્યા હશે, લખ્યા હશે અને યાદ બી રાખ્યા હશે. એપ્લિકેશનમાં વિડીયો જોઈને તમે સમજ્યા બી હશો, હું એવી આશા કરું છું. અને ના જોયા તો જોઈ લેવું અને આપણે આઈ બુકમાં પણ ફિલ કરી લેવું. તો હવે આપણે ગ્રામરમાં યુનિટ નંબર 1 શરૂ કરવાના છીએ. થોડું ગ્રામર તરફ જશું આપણે હવે. તો યુનિટ નંબર 1 છે રિવિઝન. કયું છે? રિવિઝન. રિવિઝન તરીકે આપણને અહીંયા આપેલું છે. ચાલો થોડું પુનરાવર્તન કરી લઈએ. એ રીતે કરીને આપણને અહીંયા પુનરાવર્તન રિવિઝન આપેલું છે. તો જોઈએ ફોર્મ ઓફ ટુ બી, વર્તમાન કાળ. ટુ બીના વર્તમાન કાળના રૂપો જોવાના છે પહેલાં. તો કયા આવશે એ જોવાનું. એમ ઇઝ અને આર ટુ બીના વર્તમાન કાળના રૂપો છે. ટુ બીના વર્તમાન કાળના રૂપો તરીકે કયા વપરાય છે? તો કે એમ ઇઝ અને આર. અને ભૂતકાળના રૂપો તરીકે વોઝ વેર. ટુ બીના રૂપો વાક્યમાં, જ્યારે વાક્યમાં એકલા હોય ત્યારે ક્રિયાપદનું કાર્ય કરે છે. હવે તમારે સૌપ્રથમ પહેલાં ગ્રામર કાઢીને એમાં જ્યારે આપણે આ રીડ કરતા હોય ત્યારે આ અંડરલાઇન કરતી જવાની છે, અથવા તમારે તમારી અલગથી ગ્રામરની બુક બનાવી હોય તો બી બનાવી શકો છો. તો એ અંડરલાઇન કરેલી લાઇન હોય એ તમારે યાદ રાખવાની અને એક્ઝામમાં ખાલી તમે રીડ કરી લો કે આ ઉપયોગમાં લેવાય છે અને એનો શું ઉપયોગ થાય છે, એવું તમે ખાલી રીડ કરી લો તો પણ એક્ઝામમાં તમને, અથવા એક્ઝામ હોય, એક્ઝામ્પલ હોય ત્યારે તમે કરી શકો છો. ટુ બીના રૂપો વાક્યમાં, જ્યારે વાક્યમાં એકલા હોય ત્યારે ક્રિયાપદનું કાર્ય કરે છે. હવે ટુ બીના રૂપ એટલે કે એમ ઇઝ આર, જ્યારે વાક્યમાં એકલા હોય ત્યારે શું કરે છે? ક્રિયાપદનું કાર્ય કરે છે. વાક્યમાં ક્રિયાપદ તરીકે ઉપયોગમાં લેવાય છે. એમ ઇઝ અને આર એટલે અનુક્રમે છું, છે, છીએ. એમ ઇઝ આરનો ઉપયોગ અથવા ગુજરાતી શું થશે? તો કે છું, છે, છીએ. આપણે ગુજરાતીમાં બોલીએ છીએ તો છું, છે, છીએ. અને ઇંગ્લિશમાં એમ ઇઝ આર. આ કોષ્ટક આપણે ફોર્મ ઓફ ટુ બીનું, જ્યારે આપણે સ્કૂલ ખુલ્લી તરત જ આપણે આ ફોર્મ ઓફ ટુ બીના વર્તમાન કાળના રૂપો, ભૂતકાળના રૂપો અને ટુ હેવના વર્તમાન કાળના અને ટુ હેવના ભૂતકાળના રૂપો આપણે કરેલા છે. એ બી વિડીયો જોઈ લેવો, ના જોયો હોય તો. એમાં આપણે સમજાવેલું છે. તો બી આપણે અહીં થોડું સમજશું. કોઈપણ વાક્યમાં કર્તા તરીકે વપરાયેલા પુરુષવાચક સર્વનામ સાથે ટુ બીના વર્તમાન કાળના રૂપો એમ ઇઝ અને આર નીચે બતાવ્યા પ્રમાણે વાપરવામાં આવે છે. શું કીધું છે? કોઈપણ વાક્યમાં કર્તા તરીકે. હવે કર્તા કોને કહેવાય? કોઈપણ વ્યક્તિ કે વસ્તુનું નામ હોય એને શું કહેવાય? કર્તા તરીકે. નિર્જીવ અથવા સજીવ વસ્તુ. અને પુરુષવાચક સર્વનામ, પુરુષવાચક સર્વનામ એટલે કે હી, શી, ઇટ એ બધા શું છે? વી છે. એ બધા પુરુષવાચક સર્વનામ છે. એના વર્તમાન કાળના રૂપો તરીકે એમ ઇઝ અને આર નીચે બતાવ્યા પ્રમાણે વાપરવામાં આવે છે. તો આપણે આ કોષ્ટક જોઈએ. પુરુષવાચક સર્વનામ તમારે તમારી નોટબુકમાં આ રીતે કોષ્ટક ડ્રો કરવાનું છે. તો પહેલું લખવાનું છે પુરુષવાચક સર્વનામ. જો આ કોષ્ટક યાદ રાખશો તો કાળે બી યાદ આવી જશે. આપણે કરવાના છે ત્યારે ટુ બીના વર્તમાન કાળના રૂપો અને અર્થ. આપણને અહીંયા ગુજરાતીમાં અર્થ બી આપી દીધેલો છે. તો આપણે જોઈએ પુરુષવાચક સર્વનામ આઈ. હવે આઈ લખીએ તો એની સાથે શું આવે? આઈ એમ. ખાલી આઈ એક જ એવું છે કે આઈ એમ, હું છું. શું થશે? હું છું. ખાલી આઈ સાથે એમ એક જ વાર વપરાય છે. આર અને ઇઝનું આપણે જોવાનું છે. એમનું તો ખાલી આપણે શું થાય? આઈ સાથે જ યુઝ કરીએ છીએ. હવે વી એટલે એ બહુવચન તરીકે છે. તો શું વપરાય છે? આર. આપણે છીએ. આપણે એટલે આપણે સમૂહમાં વાત કરીએ છીએ એટલે શું છે? આપણે છીએ. વી, આપણે છીએ. વી સાથે કયું વપરાય છે? આર. યુ, આર. તું છે, તમે છો. હવે યુ તો આપણે કહીએ કે તું છે, તો પણ તું કહીએ તો આપણે કોઈ બીજાના સંદર્ભમાં વાત કરતા હોઈએ છીએ. યુ આર. તું છે, તમે છો. એટલે આપણે એ બી બહુવચન તરીકે ઉપયોગમાં
લેવાનું છે. હવે સામે આપેલું છે પુરુષવાચક સર્વનામ ટુ બીના વર્તમાન કાળના રૂપો અર્થ. એ રીતે તમે લાઇનમાં આ મોટું કોષ્ટક દોરી નાખો તો બી તમારી બુકમાં સરળતા પડશે. અને યુની નીચે તમારે હીથી શરૂ કરી દેવાનું રહેશે. ઉપરનું વારે વારે ના લખવું હોય તો એ રીતે તમે કરી શકો છો. હવે છે હી, ઇઝ તે છે, તે છે, કોઈ પણ પુરુષ વિશે આદમી વિશે મેલ વિશે વાત કરતા હોય ત્યારે શું થાય? હી ઇઝ તે છે. શી ઇઝ તેણી છે, કોઈ સ્ત્રી વિશે ફિમેલ વિશે ગર્લ વિશે વાત કરતા હોય ત્યારે શું? શી ઇઝ તેણી છે. ઇટ ઇઝ તે છે, કોઈ પણ નિર્જીવ અથવા પ્રાણી હોય પક્ષી હોય એના માટે આપણે શું વાપરીએ છીએ? ઇટ. ઇટ ઇઝ તે છે. ધે આર તેઓ છે. ધે આર તેઓ છે. મતલબ કે ઇઝ ક્યારે આવશે? જ્યારે કે એક વચન હોય ત્યારે, કોઈ પણ વ્યક્તિ વસ્તુ જે એક વચન હોય ત્યારે ઇઝ અને બહુવચન હોય ત્યારે આર આવે છે. નીચે જોઈએ, કોઈ પણ વાક્યમાં કર્તા તરીકે વપરાયેલ વ્યક્તિના નામ, વિશેષ નામ કે સામાન્ય નામ સાથે ટુ બીના વર્તમાન કાળના રૂપો એમ, ઇઝ અને આ નીચે બતાવ્યા પ્રમાણે વાપરવામાં આવે છે. આ કોષ્ટક બી તમારે દોરવાનું છે. હવે એક વચન સામાન્ય નામ, એક નામ. શું કીધું છે? કોઈ પણ એક વચન નામ હોઈ શકે વ્યક્તિ કે વસ્તુનું, અથવા કોઈ વ્યક્તિનું નામ હોય, એક નામ આપી દીધું હોય, કોઈ છોકરીનું નામ, છોકરાનું નામ, એ રીતે આપી દીધું હોય, સંજ્ઞા અથવા કર્તા તરીકે આપી દીધેલું હોય. હવે ટુ બીના વર્તમાન કાળના રૂપો એની સાથે શું વપરાય? એક વચન હોય એટલે યાદ રાખવાનું શું વપરાય? ઇઝ. ટુ બીના વર્તમાન કાળના રૂપમાં એક વચન હોય એટલે શું વપરાય? ઇઝ. કર્તા છે, અર્થ શું છે? કર્તા છે. કોઈ પણ કર્તાનું નામ આપેલું હોય તો શું થશે? ઇઝનું છે. અને કર્તા કોઈ બી હોય તો કર્તા છે. હવે બહુવચન નામ, સામાન્ય નામ કે બેથી વધુ નામ. બહુવચન નામ હોય તો એમાં એસ અથવા ઈએસ લાગે તો એ બહુવચન થઈ જાય, અથવા બે કે બેથી વધુ નામ હોય તો એને શું કહેવાય છે? બહુવચન કહેવાય છે. બે કે વધુ નામ તો એની સાથે શું ઉપયોગમાં લેવાય છે? આર. કરતા છે. મતલબ કે આપણે મેં આગળ કીધું એ રીતે બહુવચનની સાથે શું હોય? આર. ટુ બીના વર્તમાન કાળના રૂપોમાં બહુવચનની સાથે આર અને એક વચનની સાથે ઇઝ વપરાય છે. એમ ક્યારે વપરાય? તો કે આઈ હોય ત્યારે. એટલું યાદ રાખી લેવાનું છે. હવે જોઈએ, વાક્યને નકારમાં ફેરવવા માટે ટુ બીના રૂપ પછી નોટ મૂકવામાં આવે છે. જેમ કે હવે આપણે આ વાક્યને નકાર ટુ બીના વર્તમાન કાળના રૂપમાં હોય તો આપણે એને નકારમાં લખવું હોય, ઇઝ પછી આપણે શું મૂકવાનું છે? નોટ મૂકવાનું છે. આર પછી નોટ મૂકવાનું છે. મતલબ કે ટુ બીના રૂપ પછી નોટ મૂકવાનું રહેશે. અહીં આપણને એક્ઝામ્પલ આપી દીધેલું છે, એમ પ્લસ નોટ ઇઝ ઇક્વલ એમ નોટ. તો નથી, નોટનું શું થશે? નથી. આઈ એમ નોટ, શું કીધું? આઈ એમ નોટ કહીએ ને આપણે, આઈ એમ નોટ. ઇઝ નોટ, તો ઇઝ નોટ નથી. આર નોટ નથી. હવે જોઈએ તો આપણે ઉપર આ રીતે લખ્યું તો એમાં થોડુંક આપણે ટફ પડે કે આપણે લખીએ નહીં, આપણને લખવું આળસ આવે એટલું લાંબુ, તો આપણે શું કરવાનું છે? ઉપરોક્ત નકાર શબ્દ સ્વરૂપોના ટૂંકમાં નીચે પ્રમાણે લખી શકાય છે. હવે આપણે એને ટૂંકમાં લખવા હોય તો કઈ રીતે લખાય? ઇઝ નોટ તો ઇઝન્ટ. એપોસ્ટ્રોફી કરી નાખવાનો છે. ઇઝન્ટ શું લખવાનું? ઇઝન્ટ. એવી રીતે આર નોટ તો કે એરન્ટ. એ રીતે તમારે ટૂંકું સ્વરૂપ લખવું હોય તો વધારે આપણને સરળ પડે છે. હવે નેક્સ્ટ પેજ તરફ જઈએ તો એમાં છે ફોર્મ ઓફ ટુ બી, ભૂતકાળ. હવે શું છે? ફોર્મ ઓફ ટુ બીના ભૂતકાળના રૂપો. હવે આપણે જોઈએ ભૂતકાળના રૂપો. ભૂતકાળમાં મેં તમને કીધું હતું શું આવશે? ટુ બીના રૂપમાં વોઝ, વેર. શું આવશે? યાદ રાખવાનું છે. વર્તમાન કાળના શું આવશે? એમ, ઇઝ, આર. અને ભૂતકાળમાં શું આવશે? વોઝ અથવા વેર. વોઝ અને વેર ટુ બીના ભૂતકાળના રૂપો છે. આમાં તમે અંડરલાઇન કરી શકો અથવા તમે નોટબુક બનાવતા હોય એમાં લખી શકો. વોઝ અને વેર એટલે અનુક્રમે હતો, હતી, હતું અને હતો. ભૂતકાળ છે, હતું કહીએ આપણે, ભૂતકાળ બની ગયેલી ક્રિયા. તો વોઝ અને વેર એટલે અનુક્રમે હતો, હતી, હતું અને
હતા. હવે જોઈએ, કોઈ પણ વાક્યમાં કર્તા તરીકે વપરાયેલ પુરુષવાચક સર્વનામ સાથે ટુ બીના ભૂતકાળના રૂપો વોઝ અને વેર નીચે બતાવ્યા પ્રમાણે વાપરવામાં આવે છે. હવે શું કીધું છે તો કે પુરુષવાચક સર્વનામ આપણે આગળ કોષ્ટક જોયું, આ કોષ્ટક બી તમારે ભૂતકાળ ટુ બીના ભૂતકાળ તરીકે તમારી નોટબુકમાં ડ્રો કરીને રાખવાનું છે અને યાદ બી રાખવાનું છે. તો એ રીતે જ છે પુરુષવાચક સર્વનામ ટુ બીના ભૂતકાળના રૂપો. શું ફેર થશે? ટુ બીના ભૂતકાળના રૂપો અને સામે શું હતું? ટુ બીના વર્તમાન કાળના રૂપો. પુરુષવાચક સર્વનામ એ જ રહેશે અને અર્થ થોડો ફેર થશે. તો આ લાઇનમાં જ તે તમારે ડ્રો કરી નાખવાનું આગળ કીધું એ રીતે. હવે જોઈએ આઈ સાથે શું વપરાય? વોઝ. ભૂતકાળમાં આઈ સાથે વોઝ વપરાય છે. એમાં પણ એક વચન અને બહુવચનનું રૂપ આપણે હમણાં શીખવાનું છે. વોઝ હું હતો. હવે વોઝ છે તો શું થશે? હતો. શું થશે? હતો અથવા હતી કહીએ ને આપણે એમ. હતો. વી. હવે વી શું કામ વપરાય છે? જો તો આઈ છે એક વચન છે, વીની સાથે વેર શું કામ આવે છે તો કે બહુવચન છે. આપણે હતા. યુ વેર. તું હતો, તમે હતા. બંને શું છે? બહુવચન છે. હવે સામે જ તે કોષ્ટકમાં મેં આગળ કીધું હતું એ રીતે હી વોઝ તે હતો. હી વોઝ તે હતો. હવે શું છે? એક વચન. શી વોઝ તેણી હતી. ઇટ વોઝ તે હતું. ધે વેર તેઓ હતા. મતલબ કે બહુવચનમાં વેર આવે અને એક વચનમાં વોઝ આવે ટુ બીના ભૂતકાળના રૂપોમાં. હવે કોઈ પણ વાક્યમાં કર્તા તરીકે વપરાયેલ વ્યક્તિના નામ કે સર્વનામ સાથે ટુ બીના ભૂતકાળના રૂપો વેસ અને વેર નીચે બતાવ્યા પ્રમાણે વપરાય છે. આપણે વર્તમાન કાળના જોયા હતા એ રીતે જ આપણે ભૂતકાળનું જોઈ લઈએ. કર્તા, ટુ બીના ભૂતકાળના રૂપો અને અર્થ. એક વચન સામાન્ય નામ, એક નામ. મેં કીધું હતું કે એક નામ હોય અથવા કોઈ એક વચન સામાન્ય નામ હોય તો વોઝ કરતા હતો. બહુવચન સામાન્ય નામ, બે કે વધુ નામ. વેર કરતા હતા. વાક્યને નકારમાં ફેરવવા માટે ટુ બીના રૂપ પછી નોટ મૂકવામાં આવે છે. જેમ કે આપણે આગળ વર્તમાન કાળના જોયા હતા, નોટ પછી ટુ બીના રૂપ પછી નોટ મૂક્યું હતું. તો અહીંયા એ રીતે છે વોઝ પ્લસ નોટ, વોઝ નોટ. ન હતો, ન હતી. વેર પ્લસ નોટ, વેર નોટ, ન હતા. ઉપરોક્ત નકાર શબ્દ સ્વરૂપોને ટૂંકમાં નીચે પ્રમાણે લખી શકાય છે. હવે ભૂતકાળમાં નીચે પ્રમાણે કઈ રીતે લખાય છે ટૂંકા સ્વરૂપે તો જોઈએ. વોઝ નોટ, વોઝન્ટ અને વેર નોટ, વેરન્ટ. તો આપણે ટુ બીના વર્તમાન કાળના રૂપો જોયા અને ટુ બીના ભૂતકાળના રૂપો જોયા. તો આગળ આપણે ફોર્મ ઓફ ટુ હેવના વર્તમાન કાળના જોશું અને ભૂતકાળના રૂપ શીખવાના છે. પછી આપણે એક્ઝામ્પલ બી એના કરવાના છે. તો અહીંયા આગળ આપણે જોઈ લીધું વર્તમાન કાળ અને ભૂતકાળ જોઈ લીધા. એ પ્રમાણે તમારે તમારી નોટબુકમાં કોષ્ટક દોરવાનું છે અથવા યાદ રાખવાનું છે. આ વિડીયો જોઈને સમજવાનું છે અને ગ્રામર આપણે આગળ ફોર્મ ઓફ ટુ બીના રૂપ નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. થેન્ક યુ એવરીવન.